કે બધા પાર્ટિસિપન્ટ્સ ના હેન્ડ રેઝ થયેલા છે. યસ માતાજી. છાયા મહેતા માતાજી શું કહેવા માંગો છો? ઓકે આપણે સ્ટાર્ટ કરીએ. તો આજે ઓરિએન્ટેશન ડે. શ્રીમદ ભગવદ ગીતા કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય, સદગુરુદેવ કી જય. તો આજનો દિવસ 0 ડે. તો આજને આપણા ક્લાસમાં બધી આપણે જે અત્યાર સુધીની જ્ઞાન ગંગા જે ક્યાંથી આવી છે, કેવી રીતે ઉદ્ભવ થયો આ કોર્સનો, તો એના વિશે આપણે જાણીશું. અને આ જ્ઞાન 18 દિવસનો આ જ્ઞાનની ગંગા જે છે અવિરત વહેતી રહેશે. અને એના માટે આપણે બધા જોઈન થયેલા છીએ, ભેગા થવાના છીએ. તો એના માટેની માહિતી આજના દિવસમાં આપવામાં આવશે. તો આપણે સ્ટાર્ટ કરીએ. મારું નામ સીમા સોની છે અને કાલથી આપણે બધા સાથે, અને હું એઝ અ ટીચર તમારી સાથે રહેવાની છું 18 દિવસ. આગળ આપણે ઇન્ટ્રોડક્શન બધાનું સરસ રીતે આપણે આપીશું. અને આ રીતે આજે આનો દિવસ સ્ટાર્ટ કરીએ. મંગલતાને વધાવીએ. મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो गो दीनबन्धो जगत्पते गोपीश गोपिका कान्त राधाकान्त नमोस्तुते. तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. બધાને ખૂબ સરસ. આપણે 80 પાર્ટિસિપન્ટ્સ બધા જોઈન થયેલા છે, ધીરે ધીરે જોઈન થઈ રહ્યા છે. તો આજના દિવસનો આપણો જે ભગવદ ગીતા વિશે શું વિશેષતા છે, ભગવદ ગીતા ગ્રંથ છે એ બધાને ખ્યાલ છે. તો ભગવદ ગીતા શું છે કોઈ કહી શકશે? જે ચેટમાં લખી શકે એ બધા લખી શકો. હવે તો બધા લગભગ ઝૂમ એપ થી ઘણા બધા ટેવાયેલા છે. જો જે લખી શકતા હોય તો ચેટમાં લખો, અને જે અનમ્યુટ કરીને બોલી શકતા હોય એ બોલો. ભગવદ ગીતા એટલે શું? હરે કૃષ્ણ બધાને. ભગવદ ગીતા એટલે શું? ભગવદ ગીતા ગ્રંથ છે એ આપણને ખ્યાલ છે કે ભગવદ ગીતા એક ગ્રંથ છે અને ભગવાન શ્રી કૃષ્ણ એ ગાયેલું છે અને અર્જુનજીને આપેલું છે જ્ઞાન ભગવદ ગીતાનું. તો કોણ કહેશે? બધા અનમ્યુટ કરીને બોલી શકશે. જે માઇક જેવું તમારી ફોનમાં ઉપર બટન આવશે. યસ, 3 પાર્ટિસિપન્ટ્સ રેઝ હેન્ડ. યસ, ઓકે. છાયા મહેતા માતાજી, દેવર્ષિન દરબાર. ભગવદ ગીતા એટલે જીવન જીવવાનો સાર. યસ, શ્રદ્ધા માતાજી. યસ, હેન્ડ રેઝ છે. બધા બોલો. બધા અનમ્યુટ કરીને જે બોલી શકતા હોય. ભગવાન કૃષ્ણ દ્વારા ગવાયેલું ગીત. યસ, બરાબર છે. ભગવદ ગીતા એટલે જીવન જીવવા માટેનો ગ્રંથ. યસ, જીવન. યસ, બધા લખે છે, ચેટમાં લખી રહ્યા છે. ઓકે. મારો અવાજ બરાબર આવી રહ્યો છે બધાને? માતાજી એક બે જણાના ઇશ્યુ હતા એટલે લખ્યું છે કે રીજોઈન કરો એટલે લખી જશે. ઓકે ઓકે જી. હા પ્રભુ. હાજી, આપનો અવાજ એકદમ ક્લિયર જ છે. ક્લિયર જ છે, પણ ઘણાને એવું હોય નેટના લીધે તેની. ઓકે ઓકે. હા, હિતાર્થ ખીરિયા પ્રભુજી લખે છે ભગવદ ગીતા એટલે જીવન જીવવાની કલા શીખવાડતું ગ્રંથ. યસ, ખૂબ સરસ. જીવન જીવવાનો ગ્રંથ. યસ, ખૂબ સરસ. પાર્થ દવે પ્રભુ આવી ગયા છે. મંદિર પ્રભુ, પાર્થ દવે પ્રભુ આવી ગયા છે. એમને જરા પ્લીઝ. ઓકે, જીવન જીવવાનો સાર છે. દિવ્યાંગ આચાર્ય પ્રભુ લખે છે. શ્રદ્ધા માતાજી લખે છે ભગવાન કૃષ્ણ દ્વારા ગાયેલું ગીત. ખૂબ સરસ. દીપ્તિ પંડ્યા લખે છે વોઇસ ક્લિયર. ઓકે,
યસ હા ઓકે અને ખૂબ સરસ હા જી. હું બોલવા માંગીશ કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અપાયેલો અર્જુનને સંદેશ. યસ ખૂબ સરસ ખૂબ સરસ બધાના જવાબો સાચા છે. તો ભગવદ ગીતા ભગવાને ગાયેલું ગીત ખૂબ સરસ અને આ જે ગાયેલું ગીત અને ભગવાને આપેલું જ્ઞાન જે છે એના ઉપર આપણે 18 દિવસ અને આ જ્ઞાનની ગંગાને પીવાની છે, અમૃતને પીવાનું છે અને એના માટે આપણે બધા સાથે જોઈન થયેલા છીએ. ખૂબ સરસ. તમારા બધાનો જોઈન થવા બદલ આજે ખૂબ ખૂબ આભાર. તો હવે આપણે એક આપણો એકબીજાનો ઇન્ટ્રોડક્શન આપણે એક લેવાનો છે કે તમે ક્યાંથી આવ્યા છો, એ પછી તમે તમારું નામ શું છે અને ક્યાંથી જોઈન થયા છો, અને તમારો આ કોર્સ માટેનો જે અભિગમ જે છે એ અને તમારું એક્સપેક્ટેશન આ કોર્સ પાસેથી શું છે એ આપણે એક ફોર્મ ભરવાનું છે. એટલે કે એનાથી આપણે એકબીજાને જાણી શકીશું, આપણે ઓળખી શકીશું અને આ રીતે જો આપણે એકબીજાને સાથે ઓળખી અને સાથે ચાલીશું અને તો આપણે 18 દિવસ આ ગંગાની જો અમૃત પીવાનું જે મજા અને જ્ઞાન લઈ શકીશું એ ખૂબ સારી રીતે લઈ શકીશું. તો આપણે એક ફોર્મ શેર કરશે મનદીપ પ્રભુ, આપણા એડમિન છે ગ્રુપના, અને એક ફોર્મ શેર કરશે અને એ ફોર્મ આપણે ભરવાનું છે અને એ તમે ફોર્મ ભરશો એટલે આપણે અને એ પછી એ ફોર્મ ને જે વોલેન્ટિયર્સ છે એ બધા ખૂબ સરસ રીતે કરતા હોય છે એનું પૃથક્કરણ. અને તમે તમારું એક્સપેક્ટેશન શું છે આ કોર્સ માટે, ઇવન આપણે તમે ક્યાંથી છો અને એ રીતે આપણું તમારું જે ઇન્ટ્રોડક્શન છે આપણે લઈ રહ્યા છીએ. યસ મનદીપ પ્રભુ. ચેટ બોક્સમાં જી પ્રભુ, ચેટ બોક્સમાં લિંક મૂકી છે. એટલે બધાને વિનંતી છે કે લિંક ઉપર ક્લિક કરીને ફોર્મ ભરે પ્લીઝ. યસ, ચેટમાં તમારે બધાએ જવાનું છે. હરે કૃષ્ણ. બધા પાર્ટિસિપન્ટ ચેટ કરીને જે ઓપ્શન આવે છે તમારા ફોનમાં આવશે, જેમ એક માઇકનું બટન હોય છે, એક વિડીયોનું બટન હોય છે અને એક ચેટનું પણ લખેલું હોય છે ઓપ્શનમાં. તો એ ચેટમાં જઈ અને આ જે લિંક દેખાઈ રહી છે, મારો કર્સર ફરી રહ્યો છે એની ઉપર, એ તમે લિંક ઉપર ટેપ કરશો એટલે એ લિંક ખુલશે. તો એના ઉપર જઈ અને તમારે બધાએ ફોર્મ ભરવાનું છે. તો એ ફોર્મ તમે ભરી શકો છો અને તમારું નામ, તમે ક્યાંથી બિલોંગ કરો છો અને તમારું શું એક્સપેક્ટેશન છે આ કોર્સ પાસેથી અને તમે શેના માટે જોઈન કરી રહ્યા છો આ કોર્સ, તો એના માટે આપણે આ ફોર્મ ભરવાનું છે. તો પ્લીઝ બધા ટ્રાય કરજો ફોર્મ ભરવાની અને ત્યાં સુધી આપણે આગળ જઈશું. યસ પ્રભુ, બરાબર છે ને? આપણે ફોર્મ બધા જ્યાં સુધી ભરતા થાય ત્યાં સુધી આપણે થોડુંક ગીતાનું મહાત્મય ને એ બધાનું આપણે લેતા થઈએ આગળ. ઓકે, ખૂબ સરસ. બધા ટ્રાય કરજો ચેટમાં જઈ અને એ લિંક ઉપર તમે બધા ટેપ કરશો એટલે એ લિંક ખુલશે અને એ લિંક દ્વારા તમે એ ખાલી બહુ સરળ છે, તમે ટ્રાય કરજો, જરૂરથી કરી શકશો. જે નવા પાર્ટિસિપન્ટ્સ છે, જે રિપીટર્સ છે એ લોકોને તો ખ્યાલ જ હશે, પણ જે નવા પાર્ટિસિપન્ટ્સ છે એ કરવાની ટ્રાય કરજો તો ખૂબ સારું રહેશે. તો ઓકે, ફોર્મ ભરાઈ રહ્યું છે, ફટાફટ ભરાય છે ને બધા? ભરાઈ ઓકે ગયા છે. જી, થેન્ક યુ પ્રભુ. ઓકે, તો આ જે કોર્સ છે જે છે એ ઇસ્કોનના સ્થાપક, આપણે આ જે આચાર્યનો ફોટો જોઈ રહ્યા છે એ ઇસ્કોનના સ્થાપક શ્રી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ, આપણા આચાર્ય, ઇસ્કોનના સ્થાપક આચાર્ય જે છે એમનું નામ છે શ્રી અભયચરણ વેદાંત શ્રીલા પ્રભુપાદ. તો આવા આચાર્યએ આપણા માટે ખૂબ સરસ ભગવદ્ ગીતાની જે રચના કરી છે, જે વેદ વ્યાસજી જે છે એમને તો ભગવદ્ ગીતા, ભગવાને ગાયેલી ગીતાનું જે રચના કરી નાખી. વેદ વ્યાસ જે છે, ભગવાન વેદ વ્યાસે બધા ઉપનિષદો, વેદો, પુરાણો એ બધાની રચના કરી અને એ સાથે આ ભગવદ્ ગીતાનું જે ભગવાને ગાયેલું જે ગીત છે એની પણ બધાની રચના કરી અને પછી આવા આચાર્યો જે છે એ આપણા માટે ખૂબ સરસ રીતે આપણને સમજવામાં ઈઝી પડે એ રીતે આપણી ભગવદ્ ગીતાની રચના શ્રીલા પ્રભુપાદે કરેલી છે અને ખૂબ સરસ રીતે એ રચનાને આપણે આ જ્ઞાનને આપણે 18 દિવસ પીવાનું છે. તો આ આચાર્ય થ્રુ આપણને આ જે ભગવદ્ ગીતા છે, ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે,
તો એમના થકી આપણે આ જે કોર્સ જે છે એ આ શ્રીલા પ્રભુપાદની ગીતા ઉપરથી આપણે કન્ડક્ટ કરવામાં આવી રહ્યો છે. અને આ શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી આ કોર્સ ચલાવી રહ્યા છે. અને ખૂબ મોટા પાયે આ કોર્સ જે છે ઓનલાઈનનો વિશ્વનો સૌથી મોટો ઓનલાઈન કોર્સ ચાલી રહ્યો છે અત્યારે. અને અત્યાર સુધી લગભગ નહીં તો 5 થી 6 લાખ 5.5 થી 6 લાખ લોકોએ આનો લાભ લીધો છે. અને અત્યારે તમે પણ બધા જોડાયેલો છો આ કોર્સમાં આવવા માટે અને આ જ્ઞાનને પીવા માટે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને આપણે શ્રીલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ જઈએ. તો સ્થાપક આચાર્ય છે ઇસ્કોનના, અને ઇસ્કોનનું જે ફૂલ નામ જે છે એ ઇસ્કોન એટલે ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ. તો જે આ કૃષ્ણ કોન્શિયસનેસ છે એને આપણે જાણવાની છે કે ભગવાને ગીતામાં શું કીધું છે, ભગવાન શું આપણને કહેવા માંગે છે. તો એ આપણે 18 દિવસ આ જાણવાનું છે. તો આ શ્રીલા પ્રભુપાદ આજે ઇસ્કોનના આચાર્ય છે એ ખૂબ સરસ એમનું જે જીવન જે છે એમને આ ભક્તિનું સાયન્સ ફેલાવવા માટે આપી દીધું. અને આપણા જેવા માટે થઈ અને ભક્તો માટે આપણને આ જ્ઞાન આપીને ગયા. આ જીવન જ્યાં સુધી આ ધરાતલ ઉપર રહ્યા ત્યાં સુધી એમનું જીવન ખૂબ સુંદર ભક્તિનું સાયન્સ ફેલાવવા માટે થઈ અને રહ્યું. અને આપણને એનો અત્યારે લાભ મળી રહ્યો છે. તો આવા શ્રીલા પ્રભુપાદ ખૂબ સરસ એ નાનપણથી જ ખૂબ સરસ મોટા ભક્ત હતા ભગવાનના. અને એમાં ભગવાનની તરફની એમની જે પ્રીતિ હતી એ ખૂબ જેને કહેવાય કે બિરદાવા લાયક, કે એમનું જીવન જ કૃષ્ણ માટે હતું. અને નાનપણથી જ આ તમે અહીંયા જે ફોટો જોઈ રહ્યા છો એ આપણે એકચ્યુઅલી આ બધું કેમ જાણવાનું છે એ પણ એક આપણે જાણવું જોઈએ કે આપણે કેમ જાણી રહ્યા છે. શ્રીલા પ્રભુપાદનું જીવન ચરિત્ર આપણે અત્યારે પહેલા શ્રીલા પ્રભુપાદનું ઇન્ટ્રોડક્શન આપણે કરી રહ્યા છીએ કે શ્રીલા પ્રભુપાદ ઇસ્કોનના જે સ્થાપક આચાર્ય જે છે એ શ્રીલા પ્રભુપાદને કેમ જાણવા જોઈએ અને આ જ્ઞાન ક્યાંથી આવેલું છે. આપણે મૂળભૂત પરંપરા થ્રુ આ જ્ઞાન આવેલું છે અને એ રીતે આપણે આ પરંપરા થ્રુ આવેલા જ્ઞાનને આપણે અત્યારે જાણી રહ્યા છીએ. આપણે જો શરૂઆતમાં આપણે ક્યારેક એમેઝોન ઉપર આપણે શોપિંગ કરતા હોઈએ કે આપણે કંઈક આપણે દીકરા કે દીકરીનું આપણે સગપણ કરતા હોઈએ તો પણ આપણે કેટલી બધી સર્ચ અને જાણકારી મેળવતા હોઈએ છીએ. તો આ આપણે આધ્યાત્મિક જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ અત્યારે આપણે. તો આ આધ્યાત્મિક જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ અને એના માટે થઈ અને આપણે આ બધું જાણવાનું છે કે આપણે આ જે જ્ઞાન લઈ રહ્યા છીએ એ આપણે કોની પાસેથી લઈ રહ્યા છીએ અને ક્યાંથી આવેલું છે આ જ્ઞાન, અને મૂળભૂત પરંપરા થ્રુ આવેલું છે કે નહીં, અને આપણે આ જે જ્ઞાન જે છે એ પ્રોપર ચેનલ થ્રુ આપણે લેવા જઈ રહ્યા છીએ. અને આ રીતે આપણે આ જાણવું એના માટે જરૂરી છે. તો આપણે એવા ખૂબ સરસ આવા મોટા ભક્ત, શુદ્ધ ભક્ત આપણા શ્રીલા પ્રભુપાદ આચાર્ય, અને ખૂબ નાના હતા ત્યારથી અને એમનો જન્મ જે છે કલકત્તામાં થયેલો. એમના પિતાનું નામ ગૌર મોહન ડે, અને ખૂબ સરસ પિતા પણ એટલા જ ભક્ત, કૃષ્ણના ભક્ત, અને શ્રીલા પ્રભુપાદ પણ ભગવાનના ખૂબ મોટા ભક્ત હતા અને એમનું જીવન જ કૃષ્ણ માટે હતું. અને કૃષ્ણ માટે એમને કહેવાય ને કે જે આપણે એમના વિચારમાં જ કૃષ્ણ, ફૂલ ડે એ વિચાર જ કૃષ્ણના કરતા. અને આ રીતે નાનપણથી જ જીવ્યા ભક્ત બનીને અને ખૂબ સરસ જ્ઞાન આપણા માટે મૂકીને ગયા. અને ઘણું બધું જ્ઞાન પુસ્તકો રૂપે મૂકીને ગયા છે. એ આપણે આગળ જોઈશું. તો નાનપણથી જ આ નાના હતા ત્યારથી એ ભક્ત હતા. ને એકવાર એમને એમના પિતાજી પાસે ખૂબ એવી યાચના કરી કે પિતાજી મને ભગવાન માટે થઈને એક રથ બનાવી આપો અને મારે એ રથને ભગવાનને બેસાડી અને શેરીમાં ફેરવવું છે. તો એમને પિતાજી પાસે યાચના કરી અને પિતાજીએ પણ એ જે એમની યાચના હતી એને સર માથા ઉપર લઈ લીધી અને એ એમને બનાવી આપ્યો રથ. અને એ રીતે જો નાના હતા અને આવી રીતે રથયાત્રા એમને શેરીમાં કરેલી છે. અને એ પછી વિશ્વમાં રથયાત્રાનો જે કોન્સેપ્ટ છે એ શ્રીલા પ્રભુપાદ જે અત્યારે લઈને આવ્યા. અને અત્યારે તો વિશ્વના ખૂણે ખૂણે રથયાત્રા નીકળે છે જે અષાઢ સુદ બીજ ના દિવસે. અને ખૂબ સરસ આપણને ભગવાનના જગન્નાથપુરીના દર્શન પણ થાય છે.
તો આ રીતે આવા શિલા પ્રભુપાદે રથયાત્રાનો કોન્સેપ્ટ પણ ચાલુ કરેલો. એ પછી નાનપણથી જ્યારે ધીરે ધીરે મોટા થતા ગયા એ મિત્રોની સાથે આવા કોઈ ગુરુઓ હોય કે એવા ગુરુઓની પાસે જ્ઞાન લેવા જતા અને આવી રીતે જ્ઞાન લેવા જતા અને આવી રીતે જ્ઞાન લઈ લેતા એમના ગુરુઓ પાસેથી. અને ગુરુમાં એવી રીતે એમને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે અત્યારે આ દેખાઈ રહ્યા છે એ એમના ગુરુજી છે. તો આ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એમને જ્ઞાન આપતા અને એ વખતે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને એમ લાગ્યું કે નહીં, આ ખૂબ જ મોટા ભક્ત અને આ ભક્તિનું સાયન્સ ફેલાવી શકશે અને એમને એનામાં એ જોયું, એમને પોટેન્શિયલ જોયું અને એમને એમનું અંગ્રેજી વખતે ખૂબ સારું હતું. એટલે એમના ગુરુએ એમને આદેશ આપ્યો કે તમે આ જે ભક્તિનું સાયન્સ જે છે એને ફેલાવવા માટે પશ્ચિમી દેશોમાં ફેલાવવાનો ખૂબ આગ્રહ રાખ્યો એમની પાસેથી કે અંગ્રેજી સારું હોવાના લીધે પશ્ચિમી દેશોમાં એમને મોકલ્યા આ ભક્તિનું સાયન્સ ફેલાવવા માટે. અને આ રીતે ખૂબ સરસ એમને આપણા જે ભારતમાં રહ્યા ત્યાં સુધી પણ એમ વૃંદાવનમાં રહ્યા. અમુક ઉંમર પછી એમને સંન્યાસ લીધો. એ પછી એ ભારતમાં રહ્યા, વૃંદાવનમાં રહ્યા અને વૃંદાવનમાં તો રહ્યા ત્યારે એક નાની કોટડીમાં રહ્યા. અને એ નાની કોઠડીમાં રહી અને એ પછી ત્યારે એમને ભાગવતમના ખંડો લખ્યા. એ ઇવન બેક ટુ ગોડ હેડ મેગેઝિનની સ્થાપના કરી. એ પછી એમને ઘણા બધા એવા પુસ્તકો લખ્યા. પણ જે અંદર કહેવાય ને કે મનના એક ખૂણે એમનું એ રહી ગયેલું કે નહીં, મારા ગુરુનો આદેશ છે એ મારે પાળવાનો છે. તો ત્યારે એ 70 વર્ષ સુધી તો ભારતમાં રહ્યા, પણ એ 70 વર્ષ પછી એમને એમ થયું કે નહીં, મારે જવું જોઈએ, ગુરુનો આદેશ પાળવો જોઈએ. અને એ માટે થઈ અને એ અમેરિકા જવા માટે ઉપડે છે. આપણે આ શિલા પ્રભુપાદનો આજે ખૂબ સરસ રીતે ઇન્ટ્રોડક્શન જોઈ રહ્યા છીએ. તો આવા માલવાહક જહાજમાં એ શિલા પ્રભુપાદ જે છે એ જઈ રહ્યા છે અમેરિકા. અને એ અમેરિકા આવા જહાજમાં જઈ રહ્યા છે અને એમને નહીં તો 2 વાર એમને હાર્ટ એટેક આવે છે. એમની તબિયત બહુ નાદુરસ્ત થઈ જાય છે. પરંતુ એક જે મનમાં કહેવાય ને કે એક ગુરુનો આદેશ પાળવાનો જે એકદમ કહેવાય કે દ્રઢ નિશ્ચય, અને એના માટે થઈ અને એ નીકળે છે. અને આ માલવાહક જહાજમાં ઘણો બધા ટાઈમે એ યુએસ પહોંચે છે, અમેરિકા પહોંચે છે. અને એ અમેરિકા પહોંચે છે ત્યારે એમની પાસે એવી સ્થિતિ હોય છે કે એમની પાસે પૈસા પણ નથી હોતા. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો બધા. તો આ એમની પાસે પૈસા પણ નથી હોતા ખાવા પીવાનું, ને હું ત્યાં જઈને શું કરીશ. હવે હાર્ટ એટેક આવેલો માલવાહક જહાજમાં, ભગવાનને પ્રાર્થના કરે છે અને ભગવાનને કહે છે કે જો આમ તે મને જે કામ આપ્યું છે અને મારા ગુરુનો આદેશ છે એના માટે હું જઈ રહ્યો છું, તારે મને લઈ લેવો હોય તો લઈ લે અને મને આ કામ કરાવવું હોય તો તું મને પહોંચાડી દે. તો આ રીતે ભગવાનની પ્રાર્થના જે છે કરે છે અને એ પછી એમનો જે તબિયત છે સુધરતી જાય છે, પહોંચે છે અમેરિકા. અને અમેરિકા જઈ અને ઘણીવાર કહેવાય ને કે ભાઈ માણસ પાસે કોઈ દિશા ન હોય, પણ એ એવા ટોમ્કિન્સન પાર્ક કરીને એ પાર્ક હોય છે અને એમાં ઘણી એ એવું કરે છે કે 2-3 કલાક જઈ અને રોજ નહીં તો 1 વર્ષ સુધી એવું ચાલે છે કે એ કીર્તન કરે છે. ત્યાં બેસીને બસ જઈ અને મહામંત્રનો જાપ કરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ મંત્રનો જાપ કરતા અને કીર્તન કરતા ભગવાનનો, અને ખૂબ સરસ નામ સંકીર્તનનો ત્યારથી એમને મહિમા ફેલાવવાનું સ્ટાર્ટ કર્યું. અને એ વખતે એમની સાથે બધા જે ટોમ્કિન્સન પાર્કમાં જે બધા જે કહેવાય ને કે બધા માણસો જે ભેગા થાય એ બધા કેવા આવે ત્યારે, તો એ બધું કલ્ચર બી કેવું હતું કે ભાઈ નશામાં ધૂત લોકો, ઇવન જે કહેવાય ને કે ખરાબ આદતો વાળા લોકો એવા આવીને બેસે એમની પાસે. અને આ જે કહેવાય કે આવા લોકો એમની સાથે આવી અને બેસતા. અને આ જે સંકીર્તનની અને ભક્તિનું જે કહેવાય કે એક ચમત્કાર કે હૃદય પરિવર્તન ધીરે ધીરે બધાના થવા લાગ્યા. અને એ પછી ધીરે ધીરે આ પ્રભુપાદની સાથે લોકો રહેવા લાગ્યા. પ્રભુપાદ એમના માટે પ્રસાદ બનાવતા, ભોગ ધરાવતા, ભગવાનને ભોગ ધરાવી ધીરે ધીરે સ્થિતિ પછી એ પછી સુધરતી ગઈ. અને ધીરે ધીરે આ લોકોને પણ સાથે લઈને ચાલતા ગયા પ્રભુપાદ. અને હૃદય પરિવર્તન, ઇવન મહામંત્રની અસર જેને કહેવાય કે એ મહામંત્રની અસર દ્વારા આવા બધા લોકો પણ એમના શિષ્યો થવા લાગ્યા. એ પછી ધીરે ધીરે બધા સારા લોકો પણ જોડાવા લાગ્યા એમની સાથે. અને એ પછી એમને
અને કેવું કે પ્રભુપાદ જ્યારે અમેરિકા પહોંચ્યા આવા લોકો માટે ભોગ ધરાવતા, ભગવાનને ભોગ ધરાવી અને એ પ્રસાદ ગ્રહણ કરાવતા, એમના માટે આ રીતે જીવતા, કોઈ લોહીનો સંબંધ નહીં, તે છતાં પણ પ્રભુપાદ જે છે એ જીવતા એ લોકો માટે, અને આ રીતે ભગવાનનું નામ જાપ અને સંકીર્તનનો મહિમા ફેલાવતા ગયા. અને એ પછી ધીરે ધીરે જેને કહેવાય કે ઇસ્કોનની સ્થાપના થઈ. એ પછી ધીરે ધીરે બધા ઘણું એમનું કહેવાય કે જે સંસ્થા જે છે એ બહુ બોળી ફેલાતી ગઈ. અને પછી તો ભારત પણ આવ્યા. ભારતમાં પણ એમને ઘણું કામ કર્યું, ઘણા પુસ્તકો લખ્યા. અને એ રીતે આવા શ્રીલા પ્રભુપાદનું જે જીવન જે છે એ કૃષ્ણમય હતું અને ખૂબ સરસ રીતે એ જીવ્યા છે. અને આપણા માટે ઘણું બધું જ્ઞાન આપીને ગયા છે. અને એ જે જ્ઞાન જે છે એ આપણે આ 18 દિવસમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈશું અને એ અમૃતનું પાન કરીશું. તો આવા ખૂબ સરસ. એ પછી તો ધીરે ધીરે બધા લોકો બહુ જોડાયા. ઇવન આ બધા પુસ્તકો, ઘણા બધા પુસ્તકો, કૃષ્ણ નામની એક બુક લખી, એમાં તો ઓનલી ભગવાનની લીલાઓનું એમને વર્ણન કર્યું છે. એ પછી કુંતી માતાની પ્રાર્થનાઓનું, અને એવી તો અનેક રચનાઓ કરી. અને પ્રભુપાદની બુકનું ફેલાવો પણ અત્યારે હાઈએસ્ટ, ભગવદ્ ગીતા જે છે એ પ્રભુપાદની વિશ્વમાં હાઈએસ્ટ વેચાણમાં છે. અને બધા એનું પઠન અને અધ્યયન કરે છે. અને અનેક યુનિવર્સિટીઓમાં પણ આનું હવે ચાલુ થયું છે પઠન, અને જે આ કહેવાય કે અભ્યાસ ચાલુ કરાવ્યો છે. અને હવે તો આઈ થિંક મારા હિસાબે મેં હમણાં વાંચ્યું હતું પેપરમાં કે ગુજરાતમાં પણ લગભગ પ્રાથમિક શાળાઓમાં પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવા માટે આવી રહ્યું છે. અને એવો કોઈ કાયદો પસાર થયો છે. તો આ રીતે ખૂબ સરસ આપણે ખુશ થવું જોઈએ કે આવો પ્રભુપાદની ગીતા જે છે એ આટલો બહોળો ફેલાવો કરી રહી છે, અને એનું જ્ઞાન જે છે એ ઘરે ઘરે પહોંચી રહ્યું છે. તો આ જે છે ઇસ્કોન શ્રી રાધા ગોવિંદા મંદિર મેંગલુરુ, એ ભગવાન જે છે ત્યાંની છબી છે. એમના ચરણોમાં પણ ખૂબ ખૂબ વંદન. અને આવા ભગવાનની કૃપા દ્વારા આપણને આ કોર્સ મળી રહ્યો છે, અને એમની કૃપા દ્વારા જ આપણે આ જ્ઞાનને પી રહ્યા છીએ, અને હવે પીશું આગળ. તો હવે જે આ ઇસ્કોનના જે મંદિરો છે વિશ્વના ખૂણે ખૂણામાં, અત્યારે તો જે પ્રભુપાદ જ્યારે આ ધરાતલ પર હતા ત્યારે તો એમને 108 મંદિરોની સ્થાપના કરેલી, પણ અત્યારે જેને કહેવાય કે 600 થી 650 મંદિરો ઇસ્કોનના અત્યારે હાલમાં ઉપલબ્ધ છે. અને આ રીતે આ જે મંદિર જે છે પ્રભુપાદા પેલેસ ઓફ ગોલ્ડ, વેસ્ટ વર્જિનિયા, USA માં છે. ખૂબ સરસ સુંદર મનોહર મંદિર છે. એ પછી આ જે છે ભક્તિ વેદાંત મનોર, વોટફોર્ડ, UK નું મંદિર છે. ઇવન આ જે છે અત્યારે તમે આ જે હાલમાં જોઈ રહ્યા છો ચિત્ર, એમાં જે પ્રભુપાદ રશિયામાં અને યુક્રેન, એમાં તો કૃષ્ણ કોન્શિયસનેસનો જે એમને ભક્તિનું સાયન્સ ફેલાવ્યું, અત્યારે જે બધા લોકો જે છે એમાં ત્યારે મંદિરનો કોઈ પ્રોગ્રામ કરવો હોય કે જે ભગવદ્ ગીતા માટે કે કંઈક કૃષ્ણ સંબંધી કંઈક પ્રોગ્રામ હોય, તો ત્યાં એવું છે કે કોઈ નાનો હોલ કે એવું કંઈ ચાલતું જ નથી. એના માટે મોટા મોટા ઓડિટોરિયમ અને જે મોટા મોટા ગ્રાઉન્ડ સિલેક્ટ કરવા પડે છે. કે એટલા બધા લોકો કૃષ્ણ કોન્શિયસનેસમાં અવેર છે કે બધાને ખ્યાલ છે કે કૃષ્ણ ભગવદ્ ગીતા શું છે અને કેટલું એ બધા ભક્તો ત્યાં ખૂબ આનો ફેલાવો ભક્તિ સાયન્સ નો થઈ રહ્યો છે. તો આ એક રશિયાનું ચિત્ર છે. એ પછી છે ડર્બન, સાઉથ આફ્રિકા, ત્યાંનું મંદિર છે. જો અહીંયા ખૂબ સરસ ભક્તો જે છે એ જ્ઞાન લઈ રહ્યા છે બધા. અને આવા તો કેટલાય મંદિરો પ્રભુપાદે બંધાવ્યા. ઇવન એ પછી આ જે માયાપુર જે છે એ અત્યારે ઇસ્કોનનું મેઇન સેન્ટર કહેવાય છે. માયાપુર વેસ્ટ બેંગોલ માં આવેલું છે, અને અત્યારે અંડર કન્સ્ટ્રક્શનમાં છે. અને આ જે તમે ગુંબજ અહીંયા જોઈ રહ્યા છો, એ ગુંબજ વિશ્વનો સૌથી મોટામાં મોટો ગુંબજ બની રહ્યો છે. અને આ માયાપુર એટલે ઇસ્કોનનું મેઇન સેન્ટર કે જ્યાં ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયેલો માયાપુરમાં, અને એટલા માટે થઈ અને ઇસ્કોનનું જે મેઇન સેન્ટર કહેવાય છે અને આ માયાપુરમાં છે. અને ખૂબ સુંદર ભવ્ય મંદિર બંધાઈ રહ્યું છે. જ્યારે બી જવાનું ક્યારેક એ બાજુ થાય તો લાભ લેજો. એ પછી આવે છે કે પ્રભુપાદે
ઓગસ્ટ 1965 ઓગસ્ટ 13 થી અને 1977 સુધી એમને આખા વિશ્વમાં યાત્રાઓ કરી અને આ ભક્તિનું સાયન્સ ફેલાવવા માટે અને આ બોડો ફેલાવો કરવા માટે એમને ઘણું બધું જેને કહેવાય કે કાર્ય કર્યું. અને અત્યારે તો એવું છે કે એમના જે શુદ્ધ ભક્તો, એમના અનુયાયીઓ, શિષ્યો, એ બધા પણ ખૂબ મહેનત કરી રહ્યા છે આ જ્ઞાનને ફેલાવવા માટે. તો આ શ્રી રાધા ગોવિંદા મંદિર, એમના ચરણોમાં વંદન. ખૂબ સુંદર મનોહર છબી છે ભગવાનની, અને આ રાધા ગોવિંદા મંદિરની છબી છે. આપણા શ્રીલા પ્રભુપાદ આચાર્યને પણ વંદન. તો આ જે મંદિર જે છે શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ, એ કર્ણાટકમાં આવેલું છે. અને ત્યાંના જે પ્રમુખ છે જે છે એ નામાનિષ્ઠા દાસ પ્રભુ, એ ત્યાંના પ્રમુખ છે. અને એમના દ્વારા આ કોર્સ જે છે એ ચલાવે છે, અને એમના દ્વારા આપણને આ કોર્સ મળી રહ્યો છે. અને અત્યારે ઘરે ઘરે જ્ઞાન ગંગા અત્યારે જઈ રહી છે, ને આ બધા એનું અમૃતનું પાન કરી રહ્યા છે. અને નહીં તો લગભગ બધી લેંગ્વેજોમાં, કર્ણાટકમાં તો ઘણા બધા ક્લાસીસ, તેલુગુ, કન્નડ, ઇવન આપણી ગુજરાતી ભાષામાં, પછી હિન્દી, ઇંગ્લિશ, અને ઘણી બધી લેંગ્વેજમાં, ઓડિયા લેંગ્વેજ, અને એટલે ભારતમાં જેટલી બધી અત્યારે હાઈએસ્ટ લેંગ્વેજો છે બધામાં આ કોર્સ ચાલી રહ્યો છે. ઇવન આપણા બાળકો જે યુથ માટે, નાના બાળકો માટે પણ ક્લાસ ચાલી રહ્યા છે, યુથ માટે પણ ક્લાસ ચાલી રહ્યો છે, એ પછી એડલ્ટના પણ ક્લાસ ચાલી રહ્યા છે. બધી લેંગ્વેજોમાં ક્લાસ ચાલી રહ્યા છે. અને આ નામાનિષ્ઠા દાસ પ્રભુ જે છે એ એમને ઇન્ફોસિસ, એમને ખૂબ બધું આવી રીતે જ્ઞાન લઈ અને ઇન્ફોસિસમાં વર્ક કરતા હતા. અને એ પછી આવી રીતે જેમને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું, અને એમને એક નહીં તો એમને કહેવાય ને કે ભાઈ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યા પછી એમને એમ થઈ ગયું કે નહીં, આ જ્ઞાનનો ફેલાવો માટે જ મારે જીવન આપી દેવું જોઈએ. તો એટ અ મોમેન્ટ એમને એ ડિસિઝન લઈ લીધું, અને ઇન્ફોસિસમાંથી ની જોબ છોડી અને કેવા મોટા હાઈ પોસ્ટ ઉપર, અને આવા, અને જો ભક્તો જો કેવું આમ એક ડિસિઝન કેવું ફાસ્ટ લઈ શકે છે કે આવા ભક્તો જે છે એ જીવન આપવા માટે રેડી થઈ ગયા. અને અત્યારે આ જ્ઞાનનો ફેલાવો કરાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે નામાનિષ્ઠા દાસ પ્રભુ. તો આપણે ક્યારેક એમનો પણ પરિચય થશે આવતા અધ્યાયોમાં, અને આપણને મળવા પણ એ આવશે. તો ખૂબ સરસ રીતે આ જ્ઞાનનો ફેલાવો કરી રહ્યા છે. તો ભગવદ્ ગીતા એક મહાકાવ્ય ગ્રંથ છે જે આપણી બધી સમસ્યાઓના જવાબો ધરાવે છે. મહાત્મા ગાંધી દ્વારા આધ્યાત્મિક શબ્દકોશ માનવામાં આવતું હતું, અને તે દુનિયા ઘણા નેતાઓ માટે પ્રેરણાનું એક પુસ્તક છે. તો આ જે મહાત્મા ગાંધીજીના આ શબ્દો છે, ઇવન આલ્બર્ટ આઇન્સ્ટાઈન ને પણ કીધેલું છે કે જ્યારે હું ભગવદ્ ગીતા વાંચું છું અને ઈશ્વરે આ બ્રહ્માંડ કેવી રીતે બનાવ્યું તે વિશે વિચાર કરું છું, તો બીજું બધું ખૂબ જ છીછરું લાગે છે. તો આલ્બર્ટ આઇન્સ્ટાઈનના પણ આવા શબ્દો છે ભગવદ્ ગીતા માટે. વિચારો કે આપણે પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈશું ખૂબ સરસ રીતે. ઇવન આલ્બર્ટ આઇન્સ્ટાઈન એમ કે છે કે ભાઈ બ્રહ્માંડ કેવી રીતે બનાવ્યું તે વિશે વિચાર કરું છું, તો બીજું બધું ખૂબ જ છીછરું લાગે છે. આપણે પણ આ જ્ઞાનને લેવા જઈ રહ્યા છીએ. આપણે પણ જાણીશું ભગવદ્ ગીતા દ્વારા કે આપણે પણ કોણ છીએ, આપણે ક્યાંથી આવ્યા છીએ, આપણે ક્યાં જવાનું છે. તો આ ખૂબ સુંદર રીતે જાણીશું, અને બધા જોડાયેલા રહેજો. અને આ રીતે ખૂબ સુંદર આપણે જ્ઞાન લેવાના છીએ. તો આ જ્ઞાન જે છે ઇસ્કોનની ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે એના તરફ એમાંથી આ કોર્સનું કન્ડક્ટ થઈ રહ્યો છે. એના દ્વારા આ કોર્સ પ્રભુપાદની જે ગીતા જે છે ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. તો એ ભગવદ્ ગીતા ઉપરથી આપણે આ જ્ઞાન લેવા જઈ રહ્યા છે. તો કૃષ્ણનો સંદેશ ગુરુ શિષ્ય પરંપરાની અખંડ શૃંખલામાં પ્રાપ્ત કરવું આવશ્યક છે. હવે આપણે જોઈએ કે ભગવદ્ ગીતા તો એવી ઘણી આપણને માર્કેટમાં મળે છે, પણ આ જે ભગવદ્ ગીતા જે પ્રભુપાદના જે રચેલી છે ભગવદ્ ગીતા, એનું જ આપણે કેમ જ્ઞાનનું પાન કરી રહ્યા છીએ કે કરવાના છીએ? કેમ કે આ જે જ્ઞાન જે છે અત્યારે અહીંયા આ તમે જોઈ રહ્યા છો કે જે ભગવાન કૃષ્ણ, એ પછી બ્રહ્માજી, એ પછી નારદજી, અને એ પછી ધીરે ધીરે
એમ એ આવતું ગયું અને અત્યારે જે આ શીલા પ્રભુપાદ જે છે એ 32માં નંબર ઉપર આવે છે. આપણે એ પણ કોષ્ટક આગળ અધ્યાયમાં જોઈશું. તો શીલા પ્રભુપાદ જે છે એ 32માં નંબર ઉપર આવે છે. આ રીતે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ જ્ઞાન આવેલું છે. એટલે મૂળભૂત આપણે જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ. અને કેવું કે આપણે ક્યાંક એવું ન થાય કે અંધશ્રદ્ધાઓમાં આપણે આગળ વધતા જઈએ કે કોઈ ખોટા ખ્યાલોમાં આગળ વધીએ. એના કરતા આપણે આ બધું જાણીને જો આગળ વધીએ, આધ્યાત્મિક જ્ઞાન આપણે લેવા જઈ રહ્યા છીએ અને આ બધું જાણીને જો આપણે આગળ વધીએ તો એ આપણા માટે જ સારું છે. તો આ માટે આપણે ખૂબ સરસ આપણે આ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા મૂળભૂત જ્ઞાન આપણે લેવાનો છે અને આ જ્ઞાનની ગંગાને પીવાની છે. તો ગીતા એક વિશાળ પુસ્તક છે. ગીતાના વ્યવસ્થિત અભ્યાસમાં લગભગ 1 વર્ષ લાગે છે. 18 દિવસમાં આપણે તે કરી શકતા નથી. તેથી આપણે કૃષ્ણ અને અર્જુન વચ્ચેના વિચારોના પ્રવાહ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ. એટલે આ ઊંડા અભ્યાસ માટે ભક્તોને તૈયાર કરવા. તો આ જે ભગવદ્ ગીતા જે છે એ વિશાળ પુસ્તક છે. ભગવદ્ ગીતાને શાસ્ત્રોનો રાજા કહેવામાં આવ્યો છે. અને આ જ્ઞાન જે છે એ જ્ઞાનને લેવા માટે એકચ્યુઅલી તો જીવન ઓછા પડે એવા ઘણા મહાત્માઓ જે છે કે ઋષિઓ છે, મહર્ષિઓ છે કે જેને આ જ્ઞાનને આત્મસાત કર્યું છે. પરંતુ આ 18 દિવસમાં આપણે જો એટલું બધું જ્ઞાન આપણે અહીંયા એવી રીતે લેવાના છે કે આપણે જે મેઇન કન્ટેન્ટ છે આ 18 દિવસમાં એ મેઇન કન્ટેન્ટ લેવાના છે. જે ઇમ્પોર્ટન્ટ શ્લોકો જે છે એને આપણે સમજાવવાના છીએ અને એના દ્વારા આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવાના છીએ. તો આપણે જોયું કે 18 દિવસમાં આપણે મેઇન કન્ટેન્ટ લઈશું. કેમ કે ભગવદ્ ગીતાને આપણે કહેવાય ને કે 1-1.5 કલાકમાં તો આપણે સમજી લઈશું, પણ એને આત્મસાત કરવામાં, એને પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારવામાં આપણા જીવન પણ ઓછા પડે છે. તો આ રીતે ખૂબ સરસ આપણે આ જ્ઞાન લઈશું આગળ 18 અધ્યાયમાં. તમે બધા જોડાયેલા રહેશો. તો 18 દિવસના કોર્સની ઝાંખી જે છે એ રોજ 1 કલાકનો વર્ગ રહેશે. એક દિવસ એક પ્રકરણ એટલે કે એક જ અધ્યાય લેવામાં આવશે અને દરેક પ્રકરણના મુખ્ય પાસાઓ કવર કરવામાં આવશે. અને વર્ગ પછી તમારે સપોઝ તમને કંઈ ન સમજાયું હોય, તમારે કંઈ ક્વેશ્ચન હોય, તમારી કોઈ ક્વાયરીઝ હોય તો એના માટેના આપણે સવાલ જવાબો રહેશે. અને એ પછી આપણે એક ક્વિઝ ગ્રુપમાં શેર કરવામાં આવશે. એટલે કે અધ્યાય બાય અધ્યાય આપણે એક ક્વિઝ લિંક શેર કરવામાં આવશે અને એક ક્વિઝ ભરવાની રહેશે તમારે બધાએ. તો એ બહુ ઈઝી છે, બહુ સરળ છે. એટલે આના માટે બહુ ટેન્શન કે ચિંતા કરવાની જરૂર નથી. એ પણ આપણે ક્લાસમાં સમજાવી દઈશું. જેને ન ફાવે એ એડમિનનો પણ સંપર્ક કરી શકે છે, મારો સંપર્ક કરી શકે છે. બધી રીતે બહુ હેલ્પ કરવામાં આવે છે અને કોઈ રીતે તમારી કોઈ ટેન્શન કે ચિંતાઓને દૂર કરવામાં આવે છે. કોઈ સવાલ નથી કે અને તમને કોઈ તકલીફ નહીં પડે એ રીતે આ કોર્સને બહુ ખૂબ સરસ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે, કન્ડક્ટ કરવામાં આવ્યો છે. અને એ રીતે આપણે કોઈ મૂંઝાવાની જરૂર નથી કે હું આ કેવી રીતે કરી શકીશ. તો આ રીતે જે અત્યારે આપણે જે લેવલ 1 માં તમે બધા જે જોડાયેલા છો એ લેવલ 1 માં છો અને એ પછી ધીરે ધીરે લેવલ 2, લેવલ 3 અને એ બધા આખા જે કહેવાય કે અમુક ડિગ્રીઓ જે હોય છે એ પણ આ લેવલ 1 જે છે એ બેઝિક કોર્સ છે કે બેઝિક જે ભગવદ્ ગીતાનું જે બેઝ જે છે એ આ લેવલ 1 માં આપણે અને ભક્તોને રેડી કરવા માટે થતું હોય છે. તો આ અત્યારે આપણે એમ સમજવાનું કે આપણે નર્સરીમાં છીએ અને ધીરે ધીરે આપણે આગળ જવાનું છે. તો આ રીતે બધું ધીરે ધીરે આપણી આ ડિગ્રીઓ આગળ આવશે. એ પછી આપણે જેવી બધાની અનુકૂળતા અને એ પ્રમાણે આગળ આપણે વધવાનું. તો આ ઈ બુક જે છે આપણે આ એક લિંક જે છે એમાં ક્વિઝમાં આપણે એક ઈ બુક આપણે જે પીડીએફ એ આપણે ધીરે ધીરે સમજતા જઈશું. જેમ જેમ અધ્યાય આવતા જઈશું એમ ક્વિઝ ભરવા માટે એક ઈ બુક આપવામાં આવે છે અને એ ઈ બુકનો પણ અભ્યાસ તમારે ઘરે પણ કરવાનો. એકચ્યુઅલી આપણે જે તમે 18 અધ્યાય જે કરશો ને કલાક જે તમે આપણે જોઈન થઈશું અને એમાં તમે સાંભળશો અને એ સાંભળી અને પછી ક્વિઝ ભરશો અને ક્વિઝ ભરશો એ પહેલા તમારે આ ઈ બુકનો પણ થોડોક અભ્યાસ કરી લેવાનો. તો આ ખૂબ સરસ એ રીતે તમે કરી શકશો અને ક્વિઝ આપી શકશો ખૂબ સરળ રીતે.
આ એક લિંક જે છે એમાં તમારે ભગવદ્ ગીતા સપોઝ તમારી પાસે ન હોય, તમારે બાય કરવી હોય, ખરીદવી હોય, તો આ એક લિંક પણ શેર કરવામાં આવશે ગ્રુપમાં. અત્યારે પણ ચેટમાં શેર કરવામાં આવશે, તમે ત્યાંથી ખરીદી શકો છો. અને આ રીતે આ બુક આવે છે, 3 બુક આવે છે, અને એક આ જપ માળા આવે છે. અને એ જપ માળાને જે ગૌમુખી જે કહેવાય કે માળા કરવા માટેનું જે આવે છે બેગ, એ પણ એની સાથે આપવામાં આવતી હોય છે. તો આ લિંક દ્વારા તમે ભગવદ્ ગીતાને ખરીદી પણ શકો છો. અને ઇવન તો આપણી આજુબાજુમાં જો ઇસ્કોન મંદિર હોય કે એવું હોય તો ત્યાંથી પણ તમે ખરીદી શકો છો. તો આ ખૂબ સુંદર મનોહર છબી રાધા ગોવિંદા મંદિરની. તો આપણે એક જે કહેવાય કે વોટ્સએપ આચાર સંહિતા આપણે કરવાની છે કે ગ્રુપમાં આપણે જે ગ્રુપ બન્યું છે અત્યારે 18 અધ્યાય જે આપણે સાથે રહેવાના છીએ, એ ગ્રુપમાં આપણે કોઈ બીજા મેસેજો ન મોકલીએ અને થોડી વોટ્સએપની આચાર સંહિતાનું આપણે પાલન કરીશું. અને દરેકની ગોપનીયતાના આદરણીય અને બધા સભ્યો, સ્વયંસેવકો, સંચાલકો, શિક્ષકો અને આ જૂથમાં જેની સાથે ક્રિયા પ્રતિક્રિયા કરો છો એનો આપણે આદર કરીશું. જૂથના સભ્યોને વ્યક્તિગત અવાંછિત સંદેશાઓ મોકલવાથી પજવણી માનવામાં આવે છે અને જૂથમાંથી અવરોધિત કરવા રિપોર્ટિંગ અને દૂર કરવામાં આવશે. તો આપણે આનું ખૂબ ધ્યાન રાખીશું. વોટ્સએપની થોડી આચાર સંહિતાને આપણે ફોલો કરીશું. તો શિક્ષકો અને એડમિનનો પરિચય, તો અત્યારે આપણી સાથે એડમિન તરીકે મનદીપ પ્રભુ આવ્યા છે. હરે કૃષ્ણ મનદીપ પ્રભુ, તમારો પરિચય આપશો. અને જી હરે કૃષ્ણ બધાને. મારું નામ મનદીપ છે. હું જુલાઈ 2021 થી ઇસ્કોન સાથે જોડાયેલો છું અને અત્યારે હું આ અલગ અલગ ટાઈપની એડમિનની સેવાઓ આપી રહ્યો છું. હરે કૃષ્ણ. જી ખૂબ સરસ પ્રભુ, થેન્ક યુ. ઓકે. અને શિક્ષકોમાં હું તમારી સાથે હું શિક્ષક તરીકે જોડાઈશ આ 18 દિવસમાં. અને મારું નામ સીમા સોની છે. હું એક લવિંગ હસબન્ડની વાઈફ, 2 દીકરીઓની મમ્મી અને કૃષ્ણ પ્રેમી હોમ મેકર છું. અને ખૂબ ઘણા બધા ટાઈમથી હું ઇસ્કોન સાથે જોડાયેલી છું. અને ઇસ્કોનમાં આપણે આ ક્લાસમાં ને બધામાં સેવાઓ પણ આપી છે. અને આ રીતે હું ઇસ્કોન સાથે જોડાયેલી છું. તો ખૂબ સરસ. તમારા બધાની સાથે જોડાઈને પણ મને ખૂબ આનંદ રહેશે. અને તમે આપણે જે ભક્તોનો સંગ મળવો એ પણ એક ભગવાનની કહેવાય ને કે કૃપા હોય ત્યારે જ મળે છે. અને આ રીતે આપણે એક આ જે પણ છે કે ઝૂમ ક્લાસ ડેકોરમ બી આપણે થોડુંક સંભાળીશું કે ઝૂમ ક્લાસમાં આપણે જો આપણે આ કોઈ જે 18 દિવસ આપણે જોઈન થવાનું રહેશે એમાં આપણે કોઈ મૂવી જોવા કે કોઈ સિરિયલ જોવા આપણે અહીંયા ભેગા નથી થતા. એટલે એનું થોડુંક આપણે ધ્યાન રાખીશું કે આપણે વિડીયો ચાલુ રાખીએ કે વિડીયો ઓન રાખીએ ત્યારે ન સૂતા જોઈએ કે એ રીતે આપણે જરા વ્યવસ્થિત આપણે પોસ્ચરમાં બેસી અને આ જ્ઞાનને લઈશું. અને આ જ્ઞાન જે છે એને આ રીતે સારી રીતે બેસી અને જોવાનો આપણે કે સાંભળવાનો ટ્રાય કરીશું. એટલે આ એક થોડું ઝૂમ ક્લાસમાં એક આ જે પોસ્ચર જે છે એનું પણ આપણે થોડુંક ધ્યાન રાખીશું. તો ક્વાયરીઝ અને હેલ્પ માટે ઓલવેઝ ટીચર અને એડમિન જે છે ગ્રુપમાં એ બધા તમારી હેલ્પ અને ક્વાયરીઝ માટે ઓલવેઝ તમારા સાથે હેલ્પમાં રહેશે. અને એના માટે તમે ક્યારે પણ કોન્ટેક્ટ કરી શકો છો ટીચરનો, ઇવન એડમિનનો અને બધાનો. કોઈ પણ ક્યારે પણ તમે મૂંઝાવાની કે બેઝિજક બધાને ફોન પણ કરી શકો છો, વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. ઇવન ક્વિઝમાં કંઈ પ્રોબ્લેમ આવતો હોય કે કંઈ પણ હોય તો એના દ્વારા તમે સંપર્ક કરી શકો છો. તો આ રીતે તમારી હેલ્પ માટે થઈ અને આ બધી જે લિંક છે એ બધી પણ આપવામાં આવેલી છે. અને આ જે એક લિંક છે એ નામાનિષ્ઠા પ્રભુ જે છે એમનું ઈમેલ એડ્રેસ છે. તો આ બધું શેર કરવામાં આવશે ગ્રુપમાં. તો ખૂબ સરસ રીતે આપણે જોડાયેલા રહીશું 18 દિવસ. અને બીજું એક છે કે આ જે બધી ડોનેશનની લિંક છે એ ડોનેશનની લિંક એકચ્યુઅલી એવું થાય છે કે ક્યારે પણ હવે આટલું મોટું જે
ચાલી રહ્યું છે, યુનિટ ચાલી રહ્યું છે, અને આ જે કોર્સ ચાલી રહ્યો છે આટલા મોટા ઓલા બેઝ ઉપર, અને એટલા માટે થઈ અને ઘણીવાર એટલા એવા ફ્રોડ ચાલતા હોય છે કે એમાં ઘણીવાર બધાના કોન્ટેક્ટ ઉપર પર્સનલ મેસેજ જતા હોય છે દાન માટે થઈને. તો એક અહીંયા ક્લિયર કરવાની અમારી ફરજ છે કે આવો કોઈ મેસેજ, પર્સનલ મેસેજ ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી કોઈને પણ કરવામાં આવતો નથી. દાન માટેની માંગણી કરવામાં આવતી નથી. તો આના માટે પ્લીઝ બધાએ કેરફુલ રહેવું જોઈએ, અને જો સપોઝ આવું થાય તો તમારે અમને અવેર કરવા અથવા તો જાણ કરવી જરૂરી છે કે આવું બધું થતું હોય છે. એટલે એના માટે થઈ અને પ્લીઝ જો આનું પણ તમે ધ્યાન રાખજો કે ઘણા આવા કેસીસ પણ બની ગયા છે, એટલે એટલા માટે આ જાણ કરવી જરૂરી છે. તો ખૂબ, અને આ જે લિંક સપોઝ આપણે ભગવાને અધ્યાયમાં આગળ કહેશે કે દાનનું પણ મહત્વ ભગવાને ભગવદ્ ગીતામાં સમજાવેલું છે. તો ભગવદ્ ગીતાને જાણ્યા પછી એ તમને એવું થાય કે ભાઈ દાન કરવું છે કે દાન ક્યાં આપવું જોઈએ ને બધું જ ભગવાને સમજાવ્યું છે. તમને ઈચ્છા પણ થાય તો એ ગ્રુપમાં લિંક શેર કરવામાં આવશે, તો તમે એ લિંક ઉપર કરી શકો છો. પણ આ રીતે જો અલગથી મેસેજ આવે કે કોઈ પર્સનલ તમને મેસેજ આવે તો એ મેસેજ કોઈને કરવામાં આવતા નથી. તો એનું ધ્યાન રાખવું જરૂરી છે. આવી રીતે આ સ્પામ વોર્નિંગ એ પણ આવતું હોય છે. એટલે ઘણા બધા આવા મેસેજો ફ્રોડ આવતા હોય છે. તો એના માટે પ્લીઝ બી કેરફુલ બધા. અને આ રીતે તો એક આપણું જે યુટ્યુબ ચેનલ ઉપર પણ ઇસ્કોન મેંગલુરુનું છે અકાઉન્ટ, ઇવન ફેસબુક ઉપર પણ છે, અને એમાં મંદિરનામાં જે પ્રોગ્રામો થતા હોય કે જે કંઈ પણ હોય એની માહિતી યુટ્યુબ ચેનલ ઉપર પણ આવતી હોય છે અને ફેસબુક પર પણ આવતી હોય છે. તો એનું ઇસ્કોન મેંગલુરુ ગોવિંદા રાધા ગોવિંદા ટેમ્પલ મેંગલુરુનું ફેસબુક પેજ પણ છે, અને એમાં પણ આ બધા કોર્સ જે ચાલી રહ્યા છે એની માહિતી ત્યાંથી પણ મળી શકે છે. યુટ્યુબ ચેનલ પરથી, ઇવન ફેસબુક પરથી પણ તમે માહિતી મેળવી શકો છો. ઇવન આ બધી લેંગ્વેજોમાં અહીંયા કોર્સ બધા ચાલી રહ્યા છે ભગવદ્ ગીતાના. તો ખૂબ સરસ. આપણે નામા નિષ્ઠા દાસ પ્રભુ ખૂબ જ આ જ્ઞાનને ઘરે ઘરે પહોંચે એના માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. ઇવન ગુજરાતી કમ્યુનિટીમાં ધર્મેશ્વર દાસ કૃષ્ણદાસ પ્રભુ જે છે એ પણ ખૂબ મહેનત કરી રહ્યા છે કે આપણા ગુજરાતી ઘરોમાં પણ ઘરે ઘરે જ્ઞાનની ગંગા પહોંચે. એના માટે ખૂબ જ આવા ભક્તો જે છે, શુદ્ધ ભક્તો, એ બધા બહુ મહેનત કરી રહ્યા છે. અને આ રીતે વોલેન્ટિયર્સ પણ બધા ખૂબ મહેનત કરી રહ્યા છે આ જ્ઞાનને ફેલાવો કરવા માટે. અને નિસ્વાર્થ ભાવે શિક્ષકો છે, વોલેન્ટિયર્સો છે, એ પણ બધા બહુ મહેનત કરી રહ્યા છે. નહીં તો અત્યાર સુધી 450 થી 500 વોલેન્ટિયર્સો એની પાછળ કામ કરી રહ્યા છે, અને બધા નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે. અને એ પણ વોલેન્ટિયર્સો કેવી કે ભાઈ આપણે આ જે એક બેચ ગયો એમાંથી બધા વોલેન્ટિયર્સ આવે સેવા માટે આગળ, એ પછી બીજો બેચ થાય તો એમાંથી આગળ આવે, અને ધીરે ધીરે વોલેન્ટિયર્સનું પણ ફેમિલી વધતું જાય છે. અને આ રીતે સેવા આપવા માટે ખૂબ જ ભગવાને સેવાનું પણ મહત્વ બતાવ્યું છે. આપણે બધું ધીરે ધીરે બધું સમજીશું આગળ, અને ખૂબ સરસ સેવાનું પણ મહત્વ છે. અને આ રીતે આ એક લિંક પણ આપણે વાત થઈ કે તમારે બુકની શોપિંગ કરવી હોય કે બાય કરવી હોય બુક, તો એની માટેની લિંક છે. તો ભગવદ્ ગીતાનો વ્યવસ્થિત અભ્યાસ કરવો જરૂરી છે. ઇવન આપણે આ જે ગુરુ પ્રણામ આપણે લીધો, જે મંગલાચરણ લીધું, અને શિલા પ્રભુપાદનું આપણે ગુરુ પ્રણામ મંત્ર જે પહેલા લઈએ એ આપણે મંગલતાને વધારવા માટે કરતા હોઈએ છીએ, ગુરુઓના આશીર્વાદ લેવા માટે કરતા હોઈએ છીએ. એ પણ આપણે ધીરે ધીરે મંગલાચરણના પણ એક એક શ્લોકને આપણે આવતા અધ્યાયોમાં ધીરે ધીરે સમજતા રહીશું. તો આ જે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, જે ભગવાન કૃષ્ણ એ એમનો અવતાર લીધો આજથી 500 વર્ષ પહેલા, એમને ચૈતન્ય મહાપ્રભુ તરીકે ભક્તના અવતારમાં ભગવાન આવ્યા અને આપણને આ સંકીર્તનનો મહિમા આપીને ગયા. મંત્ર જાપ જે છે આપણે કરીશું એ આપણે આ ચૈતન્ય મહાપ્રભુ આપીને ગયા છે. તો એવા ચૈતન્ય મહાપ્રભુના ચરણોમાં પણ વંદન. આપણા ભગવાન જે છે કૃષ્ણ અને અર્જુનજી, તો ભગવાનના ચરણોમાં પણ વંદન. હવે
આપણે એક 18 દિવસમાં આપણે કોઈ સારું કામ કરવા જતા હોઈએ ત્યારે એક આપણે ઘણા બધાએ જો જોયું હશે કે આપણે ઘણી જગ્યાએ સંકલ્પ લેવડાવતા હોઈએ છીએ. તો આ સંકલ્પ જે છે એ ખાલી જસ્ટ આપણે એક નિયમનું પાલન કહેવાય કે જો આપણે સંકલ્પ લીધેલો હોય તો આપણે નિયમનું પાલન એક થઈ શકે. એના માટે એક સંકલ્પ લેવાનો હોય છે. તો આપણે જો બધા અનમ્યુટ કરીને બોલશે તો બહુ કેઓસ થઈ જશે. અત્યારે આપણે 100 પીપલ આપણે જોડાયેલા છીએ. તો તમે તમારી જગ્યા પરથી બોલજો, હું જેમ બોલાવું એ રીતે. અને મનદીપ પ્રભુ જે છે એ આપણે એડમિન છે આપણા, એ મારી પાછળ એ ફોલો કરશે. હરે કૃષ્ણ પ્રભુ. જી, બધાએ પણ બોલવાનું છે. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદા અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. થેન્ક યુ પ્રભુ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. થેન્ક યુ સો મચ. બધાનો આભાર. તો આ ખૂબ સરસ સંકલ્પ. અને તો આપણે અહીંયા એ જોયું કે ક્વેશ્ચન અને આન્સર તમે ક્લાસ પછી કરી શકો છો. ઇવન તમારી કોઈ ક્વાયરીઝ હોય તો એ ક્લાસ પૂરો થાય એ પછી તમે પૂછી શકો છો. અને ક્યારે પણ તમને ક્વિઝ ભરવામાં કે ક્યારે પણ કોઈ પણ ક્વાયરીઝ હોય તો તમે એડમિન અને ટીચરનો સંકલ્પ પણ કરી શકો છો. તો આ જે છે લિંક એ આ રીતે આવશે. રાધા ગોવિંદા મંદિર ઇસ્કોનનો ફોટો આવશે અને આ બધી બુક્સ આવશે. અને આ રીતે તમે લિંક ઉપરથી ઓનલાઈન શોપિંગ કરશો. ભગવદ્ ગીતા તમારી પાસે ન હોય તો અહીંયા આ મંગાવી શકો છો. અને એમાં આ રીતે બધું આવે છે. અને એની કોસ્ટ જે છે એ 600 રૂપીસ છે. ઇવન જે ઇસ્કોન મંદિરની આજુબાજુ રહેતા હોય તો એ લોકો ત્યાંથી પણ ભગવદ્ ગીતાને બાય કરી શકે છે. તો આ રીતે એ પછી આ જે સર્ટિફિકેટ છે એ આપવામાં આવે છે આ કોર્સ પત્યા પછી. પણ આ સર્ટિફિકેટ છે એ 18 દિવસની જે અધ્યાય જે છે એની ફીસ પૂરી થાય એ પછી આપવામાં આવે છે. અને એ 18 દિવસની ક્વિઝ તમે ભરી લેશો એ પછી તમારા ક્વિઝ પછી તમારું નામથી આ જે સર્ટિફિકેટ છે એ તમારું આવશે. તો આ રીતે સર્ટિફિકેટ જે કેમ લેવાનું, આપણે ઘણીવાર આપણા જીવનમાં એવા ઘણા સર્ટિફિકેટ્સ આપણે અચીવ કર્યા હશે, પણ આ એક આધ્યાત્મિક જ્ઞાનમાં સર્ટિફિકેટ લેવું એ પણ જરૂરી છે. કે આ આધ્યાત્મિક જ્ઞાન કે ભાઈ આ 18 દિવસનું જ્ઞાન અને આ અમૃતનું પાન આપણે કર્યું એની એક આ પ્રૂફ અને જાણ્યું, આપણે આ જ્ઞાનને જાણ્યું એના માટેનું એક આ ખૂબ સરસ સર્ટિફિકેટ આપણે એવા ઘણા જીવનમાં કર્યા હશે, પણ આ એક જીવનનું મહામૂલો અવસર છે આ સર્ટિફિકેટ લેવાનો. તો તમે બધા જોડાયેલા રહેજો. તો હવે આ જે તમને એમ થાય કે ભાઈ આ ડિફિકલ્ટીઝ એક્ઝામ આપીશ ને હું કેવી રીતે આ સર્ટિફિકેટ લઈશ ને, પણ આમાં કોઈ એવી ડિફિકલ્ટીઝ આવતી નથી. ક્વિઝ ભરવામાં કોઈ ડિફિકલ્ટીઝ આવતી નથી. તમે સરળ રીતે ભરી શકો છો. એકચ્યુઅલી જે લાસ્ટ બેચ થયો એમાં તો ઘણા બધા પાર્ટિસિપન્ટ્સના એટલા બધા મેસેજ હતા મને કે ક્વિઝ ભરવાની એટલી મજા આવી, ક્વિઝ ભરવાની બહુ મજા આવી. એટલે આ રીતે બધા જે પાર્ટિસિપન્ટ્સ છે એ એટલો હેપી થયા. અને જે જ્ઞાન કે જેને કહેવાય ને કે આપણે સાંભળીએ તો ખરા, પણ આ જે ક્વિઝ ભરીએ તો એના થકી આ જે જ્ઞાન જે છે એ આપણું માઇન્ડમાં આપણું જેને કહેવાય ને કે ધીરે ધીરે આત્મસાત થતું જાય. આપણે એને વધારે અભ્યાસ કરીએ અને ભગવાન પાછું અધ્યાયમાં સમજાવશે આગળ કે આ જ્ઞાનને અભ્યાસ દ્વારા જ આપણે કહેવાય ને કે પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. તો આ રીતે અભ્યાસ દ્વારા આપણે આ જ્ઞાનને વધારે સારી રીતે આત્મસાત કરી શકીશું. તો આ રીતે કોઈ ડિફિકલ્ટી થતી નથી. અને આમાં
કહેવાય છે કે ભાઈ આઈ એમ નોટ ફેમિલિયર વિથ ધ ઇન્ટરનેટ ઝૂમ ઓનલાઈન કોર્સિસ, પણ આમાં કોઈ પ્રોબ્લેમ થતો નથી. ઝૂમ થી તો હવે લગભગ બધા પરિચિત છે ઝૂમ એપ થી, અને એમાં કોઈ ઈઝી છે એને ફોલો કરવાનું અને એને યુઝ કરવાનું. તો આ રીતે કોઈ પ્રોબ્લેમ આવતા નથી. હવે અહીંયા એમ કહેવામાં આવ્યું કે ભાઈ અટેન્ડ નથી કર્યો ક્યારે બી ભગવદ્ ગીતાનો કોર્સ, તે હું કેવી રીતે સમજી શકીશ, મને શ્લોક નથી આવડતા, કે એવું કોઈના ઘણાના ક્વેશ્ચન હોય છે. પણ આ જે કોર્સ જે છે એ શ્લોકોને સમજાવવા માટેનો છે. શ્લોકો શીખવાડવા કે શ્લોકો મોઢે કરવા એના માટેનો આ કોર્સ નથી. અને આપણે આ ધીરે ધીરે શ્લોકો દ્વારા ભગવાને શું કહેવા માંગે છે એ આપણે સમજવાનું છે. તો આમાં કોઈ ડિફિકલ્ટી થશે નહીં. તમને સંસ્કૃત આવડતું હોય ન આવડતું હોય તે છતાં પણ આ તમે ભગવદ્ ગીતાનો કોર્સ જે છે એ કરી શકો છો. તો આ રીતે તમે આપણે એમ થાય કે ભાઈ ભગવદ્ ગીતાનું ક્યારે મેં વાંચન નથી કર્યું, ક્યારે હું જોઈન નથી થયો, તે છતાં પણ આ ભગવદ્ ગીતાના જ્ઞાનને તમે લઈ શકશો. આમાં કોઈ ડિફિકલ્ટીઝ કે કોઈ મુશ્કેલી આવતી નથી. હવે આપણને એમ થાય કે ભાઈ આપણે લેવલ 1 માં જોડાયા છીએ તો એમાં કોઈ રિસ્ટ્રિક્શન્સ આવશે? તો લેવલ 1 માં કોઈ રિસ્ટ્રિક્શન્સ નથી. તમે આરામથી આપણે 1 કલાક જોઈન થાવ, ભગવદ્ ગીતાનું પાન કરો, અને એમાં કોઈ તમારી ઉપર બંધન કે એવું કોઈ નાખવામાં આવતું નથી. તો આ રીતે કોઈ રિસ્ટ્રિક્શન્સ હોતા નથી. તો ખૂબ સરસ રીતે આજે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે આપણે લઈશું આગળ. 18 અધ્યાયમાં આપણે જોઈશું. હરે કૃષ્ણ. ઘણા બધાના હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ. યસ, તો એક એક આપણે લેતા જઈએ. ઓકે જી, હરે કૃષ્ણ પ્રભુ. માતાજી જરા એક ઓલું રિક્વેસ્ટ કરજો ને કે બધાને, ઘણાના ફોર્મ હજી ભર્યા નથી. આપણે 101 જણા છે, મારી પાસે ખાલી હજી 65 જેટલા જ રિસ્પોન્સ આવ્યા છે. એટલે વિનંતી છે બધાને કે જે લોકોના બાકી છે એ લોકો ફોર્મ ભરી લે. 2 મિનિટ જ લાગશે, મને વધારે નહીં લાગે ફોર્મ ભરતા. યસ યસ, હા, બધા ફોર્મ ભરવાનું પ્લીઝ ટ્રાય કરો અને ફોર્મ ભરો. બહુ ઈઝી છે. ચેટમાં ફરીવાર પાછી લિંક મૂકો ને મનદીપ પ્રભુ. મૂકી દીધી મેં. ઓકે પ્રભુ, હા, થેન્ક યુ. ઓકે, તો ચેટમાં ઘણા બધાએ કંઈક લખ્યું છે. પ્લીઝ પ્રભુ જરા ચેટમાં જોજો ને શું શું લખ્યું છે. કોઈની કંઈ ક્વાયરીઝ હોય કે કંઈ. હા માતાજી. હા, ઓકે. છાયા મહેતા માતાજી, તમારો હેન્ડ રેઝ છે, તમારે કંઈ પૂછવાનું છે માતાજી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે. રૂચા હરે જોશી કૃષ્ણ. સીમાબેન, જી. મારો હેન્ડ રેસ એના માટે હતો કે હું પ્રેઝન્ટ છું એના માટે હતો. ઓકે ઓકે જી. ઓકે, હરે કૃષ્ણ. બહુ મજા આવી, તમારું સાંભળીને બહુ આનંદ થયો. જી, જોડાયેલા રહેજો 18 દિવસ. ઓકે. ચોક્કસ. હું સંસ્કૃત ટીચર છું અને Okay. મને વધારે આનંદ આવશે કે ચલો મને આગળ વધારે જાણવું પડશે. ખૂબ સરસ માતાજી. યસ, ખૂબ સરસ. ઓકે, રૂચા જોશી માતાજી, તમારો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ. રૂચા જોશી માતાજી. ઓકે. કાજલ માતાજી, હરે કૃષ્ણ. બધાના હેન્ડ રેઝ છે. કોઈ મને પૂછી શકે છે? તમારે કંઈ પૂછવાનું હોય કે કંઈ? ઓકે. ધાર્મિક આર પટેલ પ્રભુ. હેલો મેમ. જી. હા, આમાં ફોર્મ સબમિટ નથી થતું. ફ્રોમ ઓકે. મનદીપ પ્રભુ, હા, ફોર્મ સબમિટ નથી. જી પ્રભુ, શું શું કહી રહ્યા છો? શું એરર શું આવે છે? એરર મેસેજ આવે છે તમને રૂચા માતાજી? હા. હેલો. હાલો. હરે કૃષ્ણ હા માતાજી. તમારો અવાજ તૂટે છે માતાજી. હેલો. હા, આવ્યો અવાજ? હા બોલો માતાજી. હા, આમાં ફોર્મ સબમિટ નથી થતું. મેં કેટલી વાર ટ્રાય હા, કરી. શું આવે છે તમને? શું મેસેજ આપે છે? ફોર્મ સબમિટ કરો તો શું એરર આપે છે? એમાં એડિટ રિસ્પોન્સ આવે છે. પ્લીઝ બધા ભરવાની ટ્રાય કરો ફોર્મ. ઓકે, આપણે ત્યાં સુધી જોઈએ. મયુરી માતાજીએ લખ્યું છે ગીતા PDF ફાઇલ ગ્રુપમાં મળશે. હા, એ જે ક્વિઝની લિંક આવશે ને
એમાં તમને પીડીએફ મળશે અને એ જે આપણો અધ્યાય પતી જાય, કાલથી પહેલો અધ્યાય સ્ટાર્ટ થશે, અધ્યાય પતી જાય પછી ક્વિઝની લિંક આવશે અને એ ક્વિઝમાં તમે જ્યારે ખોલશો રજીસ્ટ્રેશન કરીને તો એ ક્વિઝમાં પીડીએફ આપેલી હશે અને એ પીડીએફ નો પણ તમારે અભ્યાસ કરી અને પછી ક્વિઝ ભરવાની રહેશે. તો તમે બહુ સરસ રીતે માર્ક્સ મેળવી શકશો અને ખૂબ ઈઝી છે. તમારે કોઈ જેમ જેમ કરતા જશો તમને એમ લાગતું જશે કે આ કેટલું ઈઝી છે અને બહુ સરસ સરળ રીતે આ કોર્સને કન્ડક્ટ કરવામાં આવ્યો છે કે કોઈને પ્રોબ્લેમ ન થાય. ઓકે, કલ્પા જોશી માતાજી. ઓકે, ત્યાં સુધી આપણે એક્સપિરિયન્સ શેર કરવા માટે બધા આપણી સાથે જોઈન થયેલા છે આગલા પાર્ટિસિપન્ટ્સ. ઓકે, નીતિન જોશી પ્રભુ. જી પ્રભુ બોલો. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું નીતિન જોશી છું ને મારી વાઈફ નીતા જોશી છે. અમે રજીસ્ટ્રેશન અલગ અલગ કરેલું પણ અમે એક જ આઈડી માંથી લોગિન થઈએ છીએ તો ચાલશે ને? ફોર્મ બેઉ અલગ અલગ ભરીને મોકલી દીધા છે. જી એક જ, હા એમાં થઈ ચાલશે પણ પછી ક્વિઝ આપો ત્યારે બે અલગ અલગ આપો તો તમને સર્ટિફિકેટ અલગ અલગ મળશે. તો આ ચેટ માંથી જેમ ફોર્મ અલગ અલગ ભર્યા એ રીતે જ ક્વિઝ બી અલગ અલગ ફોર્મ ડાઉનલોડ કરીને ભરી લઈશું. વાંધો નહીં. જી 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 પ્રભુ. જી ઓકે. જલ્પા જોશી, અમદાવાદ. ભાવાર્થ અલગ છે, ભાષા સરળ સમજાય એવી હોય છે. यस, जल्पा जोशी माता जी. जागृति कमरा, मेरे पास गीता प्रेस गोरखपुर की गीता जी है. वी चेंज वो चलेगी ना? एक्चुअली આપણે આ જે કોર્સ લીધો છે ને એ આપણે ભગવદ ગીતા આજે છે એના ઉપરથી લીધેલો છે. ભગવદ ગીતા યથારૂપ જે આપણે આ શીલા પ્રભુપાદની છે એના ઉપરથી લીધેલો છે. તો જે એ હોય તો બહુ સારું છે, તો તમને સમજવામાં સરળ પડશે. જી, ક્વિઝની લિંક વોટ્સએપ ગ્રુપમાં શેર થશે. યસ, ક્વિઝની જેમ જેમ અધ્યાય પૂરા થશે એમ એમ ક્વિઝની લિંક આવશે. તમે ક્વિઝની લિંક ભરી શકો છો પછી. સારું મેડમ. જી ઓકે. બીજું સન્ડેના પણ ક્લાસ રહેશે હવે. હા યસ, આ ક્લેરિફિકેશન એક જરૂરી છે કે હવે 18 દિવસ સળંગ ક્લાસ ચાલશે. નો સેટરડે સન્ડે છુટ્ટી. એટલે યસ, આપણે સળંગ ચાલશે આ જે છે. ઓકે, તો એક્સપિરિયન્સ શેર કરવા માટે પ્રીવિયસ બેચના બધા આપણી સાથે પાર્ટિસિપન્ટ્સ પણ જોડાયેલા છે. હરે કૃષ્ણ. જલ્પા જોશી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ મેડમ. જી મેડમ, અમારે સવારે બપોરે સેમ જ હશે? ના, સવારની બેચ અલગ છે, એમાં અલગ ટીચર છે. 4 વાગ્યાની બેચ અલગ છે, એમાં અલગ ટીચર છે અને રાત્રે 8 વાગે પણ અલગ ટીચર છે. બંનેમાં એક જ વસ્તુ કરાવશે? હા, સમજાવવાનું તો એક જ. આપણે આજનો દિવસ છે ઝીરો ઓરિએન્ટેશન, તો બધી જ બેચોમાં ઝીરો ઓરિએન્ટેશન બધું સેમ ચાલતું હોય. કાલથી પહેલો અધ્યાય ચાલુ થશે તો બધી જ બેચોમાં પહેલો અધ્યાય છે. એવી રીતે સેમ ડે સેમ અધ્યાય લેવામાં આવે છે. ઓકે, જલ્પા જોશી માતાજી. હરે કૃષ્ણ. જલ્પા જોશી માતાજી, તમે છો? હા હા, હરે કૃષ્ણ માતાજી. જી માતાજી. હા, તમે જોઈન. હા યસ, બોલી તમે. હરે હરે કૃષ્ણ માતાજી. હા, પ્લીઝ તમારો એક્સપિરિયન્સ શેર કરશો? હા, યસ માતાજી. જી, હરે કૃષ્ણ ભક્તોને. પ્લીઝ વિડિયો ચાલુ રખે તો રાખજો. હરે કૃષ્ણ. આપણે થોડું ઝૂમમાં પોસ્ચરનું ધ્યાન રાખીશું. આપણે એ આજે પણ જોયું કેમ કે આ યુટ્યુબ પર પણ આપણી લિંક જે છે એનું રેકોર્ડિંગ ફોરવર્ડ થતું હોય છે, તો આપણે એનું ખાસ ધ્યાન રાખીશું. હરે કૃષ્ણ. યસ, જલ્પા માતાજી, તમે એક્સપિરિયન્સ શેર કરશો પ્લીઝ? તમને આ ક્લાસ કરવાથી શું ફાયદો થયો અને તમારા જીવનમાં શું પરિવર્તન આવ્યું? યસ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારો એવો અનુભવ છે કે પહેલા તો ભગવદ ગીતા સમજવી થોડી અઘરી હતી, પણ ક્લાસ જોઈન કર્યા પછી એકદમ આમ સરળ થઈ ગયું છે અને ભક્તિમાં બસ આગળ વધવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે. અને ઇવન મારા બાળકને મેં કરાવ્યું છે જોઈન, તો
તો એનામાં સારા એવા ગુણો જોવા મળે છે. એ પણ મારી જોડે જોડે ભક્તિમાં આગળ છે. અને આવી રીતે તમે પણ બીજાને ઇન્વોલ્વ કરો અને ભક્તિનું આ જે જ્ઞાન છે એ તમે વેચો. આનાથી તમને સારો એવો તમને પોતાને અનુભવ થાય, પછી તમે બીજાને શેર કરશો તો વધારે સરળ થશે. એટલે તમે પેલા જોઈન થાઓ, તમે પોતે અનુભવ લો અને પછી બીજા લોકોને કહો. અને મારો તો એવો અનુભવ છે કે પેલા તો મને ભક્તિ ભગવાન વિશે મતલબ ખબર હતી, પણ જ્યારથી આમાં જોઈન થઈ છું ત્યારથી મને વધારે ને વધારે ભગવાનનું કરવાની ઈચ્છા બહુ જ થાય છે. અને તમે પણ બસ આવી રીતે આગળ વધો. ખૂબ સરસ માતાજી. જલ્પા માતાજી જે છે એ અત્યારે 3rd ટાઈમ રિપીટ કરી રહ્યા છે લેવલ 1, અને અત્યારે 2nd લેવલમાં પણ છે, અને ખૂબ સરસ રીતે સેવાઓ પણ આપી રહ્યા છે, શ્લોકોની સેવા, ઇવન અનુવાદની સેવા, અને આ રીતે ખૂબ સરસ માતાજી. થેન્ક યુ. ઓકે, જિગ્નેશ દરબાર પ્રભુજી, હરે કૃષ્ણ. જિગ્નેશ દરબાર પ્રભુજી, હરે કૃષ્ણ. તમે આવેલા છો? હરે કૃષ્ણ જી પ્રભુ. યસ. એકચ્યુઅલી આ કોર્સમાં હું ફેબ્રુઆરી 22 થી જોઈન થયો છું. તો એ જોઈન થયા પછી લાઈફમાં ઘણા બધા પોઝિટિવ વેમાં તમારા ચેન્જ આવે છે. કે તમારી જે પહેલાની જે અમુક જે ખરાબ ટેવ હોય કે વધારે ઊંઘવાની કે એ બધું ઓછું થાય. બસ તમારી આધ્યાત્મિક જે જર્ની હોય એ બહુ સ્મૂથ બની જાય છે, અને તમને બહુ સરસ રીતે તમને પોઝિટિવ વેમાં તમે આગળ વધો છો આધ્યાત્મિક દ્રષ્ટિએ. તમને કૃષ્ણની નજીક થાવ છો. જી, ખૂબ સરસ પ્રભુ. ઓકે, ખૂબ સરસ. જિગ્નેશ દરબાર પ્રભુ પણ ખૂબ સરસ રીતે સેવાઓ પણ અત્યારે આપી રહ્યા છે, ઇવન રિપીટ કરી રહ્યા છે આ 3rd કે 4th ટાઈમ આઈ થિંક. બરાબર પ્રભુ? અને ખૂબ સરસ સેવાઓ પણ આપી રહ્યા છે, અને આ રીતે ઓકે, બીજા લીના માતાજી, હરે કૃષ્ણ. લીના માતાજી આવ્યા છે? હરે કૃષ્ણ જી, હરે કૃષ્ણ. મારે એ જ કહેવાનું છે કે હમણાં જે કોઈક ભક્તે વાત કરી કે અમે આ ગીતા વાપરી શકીએ, તો હું કહીશ કે નહીં. શ્રીલા પ્રભુપાદની જે ગીતામાં જે સરળ ભાષામાં જે સમજાવવામાં આવ્યું છે ને, ખૂબ જ સરસ છે. અને મને તો આ કોર્સથી એટલો ફાયદો લાગે, આપણો આધ્યાત્મિક જર્ની તરફ વધારે સરસ આપણે આગળ વધી શકીએ. કારણ કે જે ડાઉટ્સ હોય બધા ક્લિયર થતા જાય, ને આપણે અત્યાર સુધી છે ને ફક્ત ક્રિયા કરતા હોઈએ છીએ. હવે જે ધ્યાનથી ને સમજથી કરીએ છીએ ને, તો બહુ જ ફાયદો લાગે છે, અને ખૂબ આગળ વધવાનું મન થાય કે ના, આ પાથ પર આપણે ચાલવું જોઈએ. આપણને આપણા બધા ગુણોની સમજ આવે છે કે આપણે કેમ વર્તવું જોઈએ, કેમ નહીં વર્તવું જોઈએ. એટલે શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન મંગલુરુનો હું તો ખૂબ ખૂબ આભારી છું કે બહુ સરસ એમને આ જ્ઞાનની ગંગા ઘરે બેઠા આપણને આપી છે. કે આટલા વખતથી આપણે જે બી કઈ મગજમાં હોય એનાથી આપણને હવે ક્લેરિટી આવી ગઈ કે ના, આ વસ્તુ આમ છે, આમ છે. એ તો આ બધા ભક્તો આગળ વધશે એમ ખબર પડશે. પણ બધાને વિનંતી કે 18 દિવસ જોડાયેલા રહેજો, કારણ કે આ ખૂબ જ સરસ જ્ઞાન છે, અને માતાજી બહુ સરસ રીતે સમજાવશે. એક્સપ્લેનેશન ને એ લોકોના એટલા સરસ હોય છે, બધા જ ટીચર્સના એક્સપ્લેનેશન બહુ સરસ હોય છે કે આપણે જાણે શીરો આમ ગળામાં ઉતરી જાય ને એવી રીતે વાત આપણને ઉતારશે. એટલે મને તો રિયલી બહુ જ આનંદ આવ્યો છે આ કોર્સ કરીને, અને મને બી એમ થાય કે હજી આ કોર્સ કર્યા જ કરે, આ સત્સંગ ચાલુ જ રહે, તો આપણામાં એક ભાવના એક કેળવાયેલી જ રહે કૃષ્ણની પ્રત્યે. કૃષ્ણ ભાવનામૃત જે છે એની પ્રત્યે આપણી લાગણી, ભાવ, પ્રેમ, સમર્પણ એ બધું ખૂબ જ સરસ રીતે આપણે વર્તી શકીએ અને કરી શકીએ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ સરસ. દીના માતાજી પણ ખૂબ સરસ સેવાઓ પણ આપી રહ્યા છે, ઇવન રિપીટ પણ કરી રહ્યા છે. લેવલ 2nd લેવલમાં પણ છે. આગળ બધા ભક્તો જે છે આવા પ્રગતિ કરી રહ્યા છે, ખૂબ સરસ આધ્યાત્મિકતાની સીડી ચડી રહ્યા છે. અને ઓકે, ગીતા માતાજી, હરે કૃષ્ણ. ગીતા માતાજી આવેલા છો તમે? હરે કૃષ્ણ ગીતા માતાજી. પ્રીવિયસ બેચના કોઈ પાર્ટિસિપન્ટ્સ અત્યારે હાજર હોય તો પ્લીઝ હેન્ડ રેઝ. હરે કૃષ્ણ. મનદીપ મહેતા પ્રભુ, તમારે કઈ બોલવું છે? હરે કૃષ્ણ. ઓકે, આપણે
હરે કૃષ્ણ. ઓકે, મોક્ષા માતાજી, શોભા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શોભા હરે માતાજી જે કૃષ્ણ. છે, મને તો બહુ જ ફાયદો થયો છે બધી જ રીતે, જ્ઞાનની દ્રષ્ટિએ, ભક્તિની દ્રષ્ટિએ, કે મારી તબિયતની દ્રષ્ટિએ ખૂબ જ ફાયદો થયો છે કે જેની વર્ણન નથી કરી શકતી. એટલું બધું આપનો બધાનો આભાર માનવાનો છે. ધન્યવાદ. મોક્ષા માતાજી, શોભના માતાજી છે કે પેલા સુતા સુતા 18 અધ્યાયમાં એમની શરીરની અનુકૂળતા નહોતી તો સુતા સુતા સાંભળતા હતા. અને આપણે 4થા અધ્યાયથી આપણે જપમાળા કરાવીએ છીએ, આપણે બધા સાથે પણ કરશું. અને એક માળાનો મંત્ર, તો એ રીતે આપણે અને એમને ધીરે ધીરે જપમાળા કરવાની સ્ટાર્ટ કરી સુતા સુતા. અને એ પછી જપમાળાનો જે કહેવાય કે ભક્તિનો એક જેને કહેવાય ને કે શક્તિ એમનામાં એટલી આવી. અને એ પછી ધીરે ધીરે એ બેડમાંથી ઊભા થઈ અને પછી ઘરમાં હરતા ફરતા થયા. અને અત્યારે પણ જો એમને એ બોલી રહ્યા છે અને આપણને કહી રહ્યા છે કે આનાથી એમને ખૂબ જ ફાયદો થયા છે. યસ, 3 માળા કરો છો જી, ખૂબ સરસ માતાજી. ઓકે, તમને જોઈને ખરેખર આનંદ થઈ રહ્યો છે અને તમારા મોઢાનું હાસ્ય જ કહી રહ્યું છે કે ખૂબ સરસ. તમને નહીં, ભગવાનની કૃપા છે, હું તો નિમિત્ત માત્ર છું, બરાબર ને? તો આવી રીતે ખરેખર આપણે બધા પણ જ્ઞાનની ગંગાને પી અને આવો ચમત્કાર ભગવાનનો, તમારી સમજણ આપેલી અને તમારો સપોર્ટ બહુ જ ફાયદાકારક છે. થેન્ક યુ માતાજી. યસ, ભગવાનની કૃપા હોય અને કેટલાય આપણા પૂર્વ જન્મોના આપણી સુકૃતિઓ ભેગી થયેલી હોય ત્યારે આપણે આ ભગવદ્ ગીતાની ને જ્ઞાનને પીવાની અને ભગવદ્ ગીતાને જાણવાની ઈચ્છા થાય. તો અને આપણે હજી ભગવાન છે ને આગળ 7મા અધ્યાયમાં કહેશે આપણને કે હજારો મનુષ્યોમાંથી કોઈક એવું જૂજ એક જ વ્યક્તિ એવો હોય છે કે મને જે જાણવાની કોશિશ કરે છે. આપણે ખૂબ સરસ રીતે આગળ અધ્યાયોમાં ડે બાય ડે ભગવાન જે છે હાયર એન્ડ હાયર જ્ઞાનને લઈ જશે અને ખૂબ સરસ રીતે સમજીશું. તમે બધા જોડાયેલા રહેજો. અને આ રીતે તો આમાં આ જે મેસેજ જે છે ને એ વિશ્વમાં ખૂણે ખૂણે પહોંચતો હોય છે. પણ એમાંથી આપણો જો ગ્રુપ બન્યું જે એમાં નહીં તો લગભગ 200 થી 30 માણસ કે 250 માણસ છે ગ્રુપ એમાં રજીસ્ટ્રેશન. તમે જોતા હશો તો એમાંથી તમે જ કેમ છો અહીંયા, એ પણ એક વિચારવાનો ક્વેશ્ચન છે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવા માટે તમે જ કેમ પસંદ થયા છો અને તમે જ કેમ છો એ વિચારવાનું છે. તો ભગવાનની તમારા ઉપર એવી કૃપા છે કે તમને ભગવદ્ ગીતાને સમજવાની ઈચ્છા થઈ છે. આપણે ધીરે ધીરે આ પોઈન્ટને પણ આગળ સમજીશું. અને સુકૃતિ અને દુષ્કૃતિ, ભગવાનની સુકૃતિ, આપણા ભક્તોની કૃપા આપણા ઉપર અને ભગવાનની કૃપા જે છે ને એ આપણા ભક્તો દ્વારા આવતી હોય છે. અને આ ભક્તો એટલે કે તમને પણ કોઈએ કીધું હશે કે નહીં આ કોર્સ સારો છે એટલા માટે તમે પણ રજીસ્ટ્રેશન કરાવો અને તમે કરાવ્યું હશે રજીસ્ટ્રેશન એટલે આ એક ભક્તની કૃપા તમને મળી અને તમે આગળ એને ફોરવર્ડ બી કરશો. પાછો આ જે બેચ પતશે એ પછી તમે પાછો બીજાને કહેશો કે નહીં તમે પણ આ કરો. તો આ એક ભક્તની કૃપા દ્વારા આપણને ભગવાનની કૃપા મળતી હોય છે. તો આ રીતે આપણે આગળ પણ ઘણું સમજતા જઈશું. ભગવાનનું જ્ઞાન એટલું સરસ રીતે ભગવાને આપ્યું છે. ભગવાનની વ્યાખ્યાઓ બધી શું છે જીવન પ્રત્યેની એ બધું પણ આપણે સમજતા જઈશું આગળ ધીરે ધીરે. તો ખૂબ સરસ આ જ્ઞાનમાં જોડાવાનો ટ્રાય કરજો અને બને એટલું ટ્રાય કરજો કે 4 વાગે જોડાઈ અને આપણે આ જ્ઞાનને સાથે પીવાનો આપણે આનંદ લઈ શકીએ. નહીં તો ઘણીવાર એવું થાય કે ભાઈ આપણને પછી બહાર જવાનું છે ક્યાંય કે ક્યાંય બી આપણે પણ એક તમારો દ્રઢ નિશ્ચય રાખજો કે નહીં મારે 4 વાગ્યા 18 દિવસ મારે જોઈન થવાનું છે, મારે ભગવદ્ ગીતાને જાણવાની છે, સમજવાની છે. તો એક તમારામાં એક જે ચેન્જ આપણે આ શોભા માતાજીનું જોયું કે એમનામાં ભક્તિની જે શક્તિ આવી અને એનાથી એ ઊભા થયા છે. તો આવા તો અનેક કિસ્સાઓ છે કે ઘણાના ઘરોમાં તો એવા બોમ્બ ફૂટ્યા છે કે 5-5, 7-7 વર્ષથી ભગવદ્ ગીતા ઘરમાં લાલ કપડામાં વીંટીને મૂકી રાખેલી પણ એમને પણ ખોલી છે. ઇવન ઘણા ભક્તો એવા છે કે ઘરમાં ભગવાનની સેવા એમને સ્વીકારી છે અને ભક્તોને ભગવાનના ભોગ ધરાવતા થઈ ગયા. ઘણાએ કાંદા લસણ છોડી દીધા. કેટલું બધું એટલે બધાના જીવનમાં જે હમણાં ચેન્જ આવ્યા છે આ કોર્સ પછી. અને ખરેખર એવા ભક્તોને આપણે ધીરે ધીરે મળતા રહીશું. ડે બાય ડે આપણે એવા પાર્ટિસિપન્ટ્સ છે એમને પણ બોલાવતા રહીશું વચ્ચે અને તમે પણ તમે જાણતા રહેજો બધાના અભિપ્રાયો.
અને ખૂબ સરસ આ કોર્સ છે અને આપણે જોડાયેલા રહીશું. તો 5:15 થયા છે. આપણે આ ક્લાસને અહીંયા આજે વિરામ આપીશું અને કાલે પાછા 4 વાગે મળીશું અને જોડાયેલા રહેવાનું ટ્રાય કરજો ખૂબ સરસ રીતે. અને ખરેખર સુંદર છે. ભગવાને આ જે જ્ઞાન આપ્યું છે ખરેખર સમજવા જેવું છે. તો ખૂબ સરસ રીતે આપણે એને લેવાનો પ્રયત્ન કરીશું અને આપણે ભગવાનની કૃપા તમારા ઉપર અને મારા ઉપર મને કહેવાની શક્તિ અને તમને સમજવાની શક્તિ આપે એવું આપણે ભગવાનને પ્રાર્થના કરી અને આપણે કાલે પાછા 4 વાગે જોડાઈશું. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ. તો આજે આપણે વિરામ લઈએ. કાલે આપણે 4 વાગે મળીશું. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. જય શ્રી રામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જતીન પ્રભુ. જય શ્રી રામ. જતીન પ્રભુ તમારે બી કઈ કેવું છે? ના માતાજી, હરે કૃષ્ણ. ક્લાસ પૂરો થયો એટલે સર્વેને કીધા એમાં. હા, તમારે કઈ એક્સપિરિયન્સ શેર કરવો હોય તો. હા, હું છેલ્લા આમાં 12 મહિનાથી જોડાયેલો છું. 12મા બેચ થી જોડાયેલો છું ને અત્યાર સુધી સારા એવા અનુભવ થતા રહે છે ને આમાં આગળ જ વધવાની બધાને મજા આવશે ને જે મનમાં હશે બધાને કે કંઈક આમાંથી મળે તો જે લોકોના પ્રશ્નો જે હશે ને એ ઘણા બધાને એમાં સોલ્યુશન મળી જશે. પણ ધીરજ રાખવી પડશે તો ઘણા બધા મોટા ફાયદા થશે. ઘણા જણા ડિપ્રેશનમાં હોય, ઘણા જણાની ક્યાંય બીજી આર્થિક કોઈ પણ તકલીફો હોય ને એ બધી તકલીફો દૂર થઈ જાય છે આમાં મેજોરિટી. પણ શ્રદ્ધા હોવી જોઈએ ને શ્રદ્ધાથી જે 18 દિવસ પૂરા કરીએ છીએ તો આગળ આપણા ગંગારૂપી જ્ઞાન જે છે એમાં સારું એવું જ્ઞાન મળે છે. જતીન પ્રભુ ખૂબ સરસ સેવાઓ પણ આપી રહ્યા છે અને બધા લગભગ બધા લેવલ પણ એમને ઘણા પાસ કર્યા છે અને ખૂબ સેવાઓ પણ આપી રહ્યા છે અને એવરી ક્લાસમાં એ રિપીટ પણ કરતા હોય છે અને ખૂબ સરસ એટલે એ રીતે પણ એમનો બહુ સપોર્ટિવ જેને કહેવાય ને કે સપોર્ટિવ નેચર આ રીતે જતીન પ્રભુ ખૂબ હેલ્પમાં આવી રહ્યા છે. આપણા મનદીપ પ્રભુ ખૂબ આભાર મનદીપ પ્રભુ તમારો પણ. અને ક્યારે પણ તમારી કોઈ પણ ક્વાયરીઝ હોય, તમારી કોઈ પણ મૂંઝવણ હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો, એડમિનનો સંપર્ક કરી શકો છો. ક્વિઝ માટે પણ કોઈ ક્વાયરીઝ હોય, ક્યારે પણ મૂંઝાવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. આપણે આ જ્ઞાન જે છે એ બહુ સરળતાથી અને આપણા જે કહેવાય ને કે આપણી એક પર્સનાલિટી, આપણા કેરેક્ટરને જેને કહેવાય કે આપણે એક હજી અલગ વ્યક્તિત્વ ઉપર લઈ જશે ભગવદ ગીતાનું જ્ઞાન. તો ખૂબ સુંદર રીતે આપણે જોડાયેલા રહીશું. બધાને હરે કૃષ્ણ. તો આપણે આજે અહીંયા મીટિંગને વિરામ આપીએ. કાલે 4 વાગે મળીશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 3 જણાના ઇન્ટરેસ્ટ છે, કંઈક નીરુબેન ને કંઈક કહેવા માંગે છે. ઓકે. હરે કૃષ્ણ મેમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, કિરણબેન નો હેન્ડરેસ છે, નિયતિ ભટ્ટ માતાજી નો હેન્ડરેસ છે અને નીરુબેન નો હેન્ડરેસ છે. યસ માતાજી, બોલો માતાજી. હરે કૃષ્ણ સીમા માતાજી. હરે કૃષ્ણ. યસ પ્રભુ. માતાજી રેકોર્ડિંગ સ્ટોપ કરજો ને પ્લીઝ. ઓકે, યસ. હા.